ચેનલ ફૂડ સેશનમાં તમારું સ્વાગત છે। આજે આપણે એકદમ ચટાકેદાર કાઠિયાવાડી લીલી ડુંગળી પનીરનું શાક બનાવીશું। તમે એકવાર આ શાક બનાવશો ને તો પછી વારંવાર બનાવતા રહેશો। તો ચાલો આ ખાવાની ખૂબ જ મજા પડે તેવું કાઠિયાવાડી લીલી ડુંગળી પનીરનું શાક બનાવવાની શરૂઆત કરીએ। કાઠિયાવાડી લીલી ડુંગળી પનીરનું શાક બનાવવા માટે સૌથી પહેલાં એક વાસણમાં 4 ટેબલસ્પૂન તેલ ગરમ મૂકીશું। તેલ ગરમ થાય એટલે તેમાં અડધી ટીસ્પૂન હિંગ અને તેની સાથે ખડા મસાલામાં 1 ટીસ્પૂન આખું જીરું, 8 લવિંગ, 1 મોટો એલચો અને 3 લાલ સૂકા મરચાં ઉમેરીને તેને 10 થી 15 સેકન્ડ માટે સાતળી લેશું। અને ત્યાર પછી તેમાં 500 ગ્રામ લીલી ડુંગળી લઈ તેના વ્હાઇટ પાર્ટને કટ કરીને ઉમેરી દઈશું। અત્યારે ડુંગળીના ગ્રીન પાર્ટને એડ નહીં કરીએ, ગ્રીન પાર્ટને આપણે પાછળથી એડ કરીશું જેથી તે બળી ના જાય। હવે ડુંગળીનો થોડો ટ્રાન્સલ્યુસન્ટ જેવો કલર થવા લાગે ત્યાં સુધી તેને પકાવીશું। ડુંગળી જ્યારે કૂક થતી હોય ત્યારે તેમાં 8 થી 10 મીઠા લીમડાના પાન એડ કરીને તેને મિક્સ કરી લેશું। હવે જોઈ શકાય છે કે ડુંગળીનો ટ્રાન્સલ્યુસન્ટ જેવો કલર થવા લાગ્યો છે। તો હવે તેમાં 1/4 કપ જેટલી આદુ મરચાં લસણની પેસ્ટ ઉમેરીને તેને 1.5 થી 2 મિનિટ માટે સાતળી લેશું। અહીંયા આદુ મરચાં લસણની પેસ્ટ બનાવવા માટે તીખા ના હોય એ રીતના 3 થી 4 લીલા મરચાં, એક નાનો આદુનો કટકો અને 15 થી 20 લસણની કળીઓ લીધેલી હતી। 2 મિનિટ જેવું આદુ મરચાં લસણની પેસ્ટ પાકે ત્યાર પછી તેમાં બધા જ મસાલા જેમ કે 2 ટેબલસ્પૂન લાલ મરચું પાવડર, 3 થી 4 ટેબલસ્પૂન ધાણા જીરું પાવડર, 1 ટીસ્પૂન હળદર પાવડર અને અડધી ટીસ્પૂન જેટલો તજ બાદિયાનો ભૂકો ઉમેરી બધા જ મસાલાને સરસ રીતે મિક્સ કરી દઈશું। તજ બાદિયાના ભૂકાની જગ્યાએ તમે ગરમ મસાલાનો ઉપયોગ પણ કરી શકો છો। અહીં મસાલાને વધારે પકાવીશું તો તે બળી જવાની શક્યતા રહે છે, એટલે બધા મસાલા સરસ રીતે મિક્સ થઈ જાય એટલે તરત જ તેમાં 3 મીડિયમ સાઇઝના ટમેટાને ઝીણા સમારીને ઉમેરી દઈશું અને સરસ રીતે મિક્સ કરી લઈ ટમેટાને પકાવીશું। 3 થી 4 મિનિટ જેવું પાક્યા પછી હવે જોઈ શકાય છે કે ટમેટા ઓલમોસ્ટ પાકવા આવ્યા છે। તો હવે તેમાં 10 થી 15 કાજુની પેસ્ટ ઉમેરી દઈશું। કાજુની પેસ્ટ બનાવવા માટે પહેલાં કાજુને કલાક માટે પલાળીને પછી તેની પેસ્ટ બનાવવી। કાજુની પેસ્ટને બરાબર રીતે મિક્સ કરી લઈ તેને એકાદ મિનિટ માટે પકાવીશું। હવે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું અને અડધી ટીસ્પૂન જેટલી ખાંડ ઉમેરીશું। અહીંયા ખાંડના લીધે શાકમાં ગળાશ નથી આવતી પણ શાકનો ટેસ્ટ ખૂબ જ સારો લાગે છે। અને ત્યાર પછી હવે આપણે જે ઝીણો સમારેલો ડુંગળીનો ગ્રીન પાર્ટ બાકી રાખ્યો હતો તેને ઉમેરીને શાકમાં સરસ રીતે મિક્સ કરી લઈ તેને પકાવીશું। શાક તૈયાર થાય ત્યાં સુધીમાં જો હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી અને તમે મારી નવી રેસિપીઝ જોવા માંગતા હો તો નીચે આપેલા સબસ્ક્રાઇબ બટન પર પ્રેસ કરો અને બાજુના બેલ આઇકન પર ક્લિક કરો જેથી તમને મારા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે। 3 થી 4 મિનિટ જેવું પાક્યા પછી હવે જોઈ શકાય છે કે ડુંગળીનો ગ્રીન પાર્ટ પણ સરસ રીતે કૂક થઈ ગયો છે। તો હવે શાકને થોડું ગ્રેવીવાળું બનાવવા માટે તેમાં 1 કપ જેટલું પાણી ઉમેરીને તેને સરસ રીતે મિક્સ કરી લેશું। પાણી ઉમેર્યા પછી હવે ગ્રેવી સરસથી ઉકળવા લાગી છે અને તેમાંથી તેલ પણ છૂટું પડવા લાગ્યું છે। તો હવે તેને ચમચા વડે એક વખત સરસ રીતે હલાવી લેશું અને ત્યાર પછી તેમાં 200 ગ્રામ પનીરને ઝીણા કટકા કરીને ઉમેરી દઈશું। અહીંયા બને ત્યાં સુધી પનીરના નાના કટકા જ કરવા, બાકી તમે તમારા ચોઈસ પ્રમાણે ગમે તે સાઈઝના કટકા કરી શકો છો। પનીર શાકમાં સરસ રીતે મિક્સ થઈ જાય ત્યાર પછી તેને ઢાંકણ ઢાંકીને 2 થી 3 મિનિટ માટે મીડિયમ ટુ લો ફ્લેમ ઉપર કૂક કરીશું જેથી કરીને પનીરમાં સબ્જીનો મસ્ત ટેસ્ટ બેસી જાય।
2.5 થી 3 મિનિટ જેવું શાક પાક્યા પછી હવે ઢાંકણ ખોલીએ તો શાકની કેટલી મસ્ત સુગંધ આવે છે કે એમ થાય કે ફટાફટ ખાવા લાગીએ, અને એ સાથે શાક કેટલું મસ્ત પણ દેખાય છે. હવે શાકને ચમચા વડે સરસથી હલાવી લેશું અને ત્યાર પછી ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. અને આપણું આ ચટાકેદાર કાઠિયાવાડી લીલી ડુંગળી પનીરનું શાક તૈયાર છે. દેખાય છે ને કેટલું મસ્ત? તો ચાલો ફટાફટ આ લીલી ડુંગળી પનીરના શાકને સર્વિંગ પ્લેટમાં સર્વ કરીએ. તમે પણ એકવાર આ કાઠિયાવાડી લીલી ડુંગળી પનીરનું શાક ઘરે જરૂરથી ટ્રાય કરજો. બધા આંગળા ચાટતા રહી જશે. અને પછી મને કમેન્ટ કરીને કહેજો કે તમને અને તમારા ફેમિલીને આ શાક કેવું લાગ્યું. જો મારી રેસિપી ગમે તો વિડીયોને લાઈક કરજો અને તમારા ફ્રેન્ડ સાથે શેર પણ કરજો. અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. થેન્ક યુ સો મચ.